લા સમના હા પોપટ આ આંબો મારો બેટો એક તો જુદી ફાલ્યો ઈ અને આ શેતીમ કઈ થાવા જેતો નથી સાંડો પડે છે તી શું કરવું છે ઓરાળી નાખું થોડોક અલ્યા એ ચમ બુદ્ધિ પોકે છે કે ને ચમ આ આંબો જોઈ અવલ ફૂલડે ફાલ્યો ચીમાં ફૂલડા આયા છે અને હમણાં કેરીઓ આવશે ઢગલા બંધ કેરીઓ થશે તો હું શું કહું છું રૂપિયાના ઢગલો હા બપોરનો એ ખાટલો લઈને આરામ કરે ને ઓલું ગીત વગાડે ચીયું એ આંબો ફાલ્યો અવલ ફૂલડે ફૂલ વેણ વાજા છે હા આઈ રહી લે વોટર શેટર લાવશે ને વગાડશે ચી વોટર શેટર વોટર શેટર વાગડ નહીં એટલે એને વોટર શેટર ના કહેવાય તો અંબ થેટર અંબ શેટર લાવશે રો તો થોડું ખાટલો રાખે હું શોકુત કરા પરું હા તો હોરા એ પાવડો ના લાયા પાવડો તો પછી આવતર લેતા આવશે તું પાર્ક થાય એના પેલા મારે તન બાળવી છે. હાલો મેલ કે ટેલિફોન કામ કરી હે હાલો શું કહો શું છે લે? જા, ટાવર ને ખાસ પર. જા પોતડા હું તારું ટાવર તારા કાકા ને હે શું તું એ શું લે આયા સમના હા ના થવાનું થઈ ગયું પણ કે તો ખરી હે હા એટલે હાંકલો જાતો રહ્યો આટલી ઉંમરે તારે હે ચાવ મોટો છે નાનો બાળ છે બાપડો પણ નાનો બાળ નથી હા. હાઈઠે પોખવા આવ્યો ને આવું કરતા એને શરમ ય નહીં કોઈના ઘરની આને હવે રેવડા તો છોકરા છે લે મરી ગયો છે એમ પૂછું હે તારે શું થયું બાપડાને અલ્યા આ છોકરો કે અરબી પીતો તો હા અને આ હૃદયમાં ગાંઠ પડી હા તે ભોંડા આખું પોસ્ટમોર્ટમ કરાવ્યું તું કે બે તો ઢકડા નાખ્યા છે એટલે ના પાડું છોકરાને હરબીઓ ફરબીઓ ના પીવરાય મારી નાખે માણસને એટલે દારૂ તો ઠીક છે પણ આ હરબુ પણ દારૂ છેવટે મારી જ નાખે ને ભોંડા ઈ તો મારી નાખે તારા તારા હરબુ છે શું લ્યા હરબું આવે દારૂ જેવું આવે પીવાનું આવે ને તારી ખૂબ છોકરા વળી ગયા છે ને અને નાના નાના મરી જાય રા. નવું નીકળ્યું છે નવું નીકળ્યું છે આ બલીઓની વેચે છે હું તો ના પાડું છું ના વેચાય બલ્યો ઈ રૂને ગામમાં હવે જાવું પડશે લાકડા હા તો હેડ લે યાડું જાવું જ પડશે જ ને તારે અલે આ કાલે બાપડો મળ્યો તો જાગન મને હા તો ઓરો આ બા. હવે રોઈશ ના અહીંયા જઈને રોવા એલા ભૂરા કલર બનાય ને આ બનાવ પડ્યો કલર લાવો અલા તોતા પાણી રેડો પાણી રેડે એટલે મસ્ત કલર થઈ જાય હમણાં ચકાચક કેટલું રેડું રેડ આ રેડી જો રેડ તો કરી. બાપનું લા બસ લ્યા એટલે કે ભેંસ પાવાની છે ઓ નો રેડ ને તાર એટલે કલર ભારો ઉપર કલર ચેક કરવાય નથી આયો કલર છે ને કલર લાસ થોડો પર લાખો કલર લાખો અલા મારા ઉપર ના ડોલમાં કલર લાસ પૂરા ભૂલી ગયો તો હારું લાસ હવે હે પણ ભૂરા કેવો નવરંગો લાગે રે સટો મોટો મસ્ત લાગે તું વળી કેવો લાગે તોતળા તેમાં હારું લે હવે રેડી ભરજો પાકો કલર આવી ગયો હેડો હવે રોડે ઉભા રહો આપણે પિચકારી હારી પિચકારી અમારી તમારે આ છે નેકલમાં રહી જવાનો ગમે હોય મેલવાના નહીં યાદ પણ હું શું કહું હા પૈસા આવે ને અડધો ભાગ બાજુ આ ઈ બરોબર બે ભાગ મારે ને એક ભાગ તમારો તો તમે લઈ જાઓ તા ઘર જતો તા બે દાશા મજાક કરતો હતો લે આ પિચકારી મોકલાય એટલે કરતો હતો હા એમ તો પિચકારી ચેક કરું ખાલી ના ઈ તને ચેક કરશે હેડો લઈ લો. આ કલર લઈ લઉં લઈ લે. બધું લઈ લે અને કોઈ નેકલો નહીં જવાના રેડી હારું હારું એ આખું છપડું ભરી આવ્યો કલર નું આજ તો સમના તો આ ભેગો હેડરો હાંકળો જાતો રહ્યો છે. ભૂલી ગયો. એ મારા ભાઈબંધ હાંકળા ના બાપડો અરબી પીન જાતો રહ્યો માવતર અરે માતર ની ભાઈબંધ હતો ભૂલી ગયો ભાઈ સ્લો માર તો આટલું ઘણો મારજે પાકો ભાઈબંધ હતો આટલું રોંગું તો ઘણો એમ હોવે તો હું ચાલુ રાખું પાકો ભાઈબંધ હતો પાકો તો હા તો રોઈ એ મારા હાંકળા પૂરા કલર લાખો વધારે થોડો નહીં લાખો લ્યા ચમ કલર ઓછો છે આપડા ઈ વાત યાદ એટલે ઉભા રહો પાકું કાવેર હું જોઈને આવતો રહું છે ચેક કરતો રહો. એટલે એ બે ડોહા આવારા ફટાફટ તૈયારી કરી નાખો એટલે પણ ડોહા પાસે તો કશું ના હોય એટલે શેવડે ધોતી લઈ લે સારું અને પૈસા ના આલે તો હબ્બી ના રંગી
પાછો કલર તેમ આમ એવો ખતરનાક કલર બનાવી તું અલ્યા એ ભયા હવે ના રોજ માદો થઈ ગમે એટલો પાકો ભાઈ બંધ હોય ને તો આટલું રોગું તો ખૂબ થઈ ગયું એમ હા હાર છે સોરી હેપી ધૂળેટી બા હેપી ધૂળેટી. એમ થોડા એમને દાવા દેતા હશે પૈસા લાવો ને કે કલર લાગશે માથે ઓય અલ્યા બટી એક વાત મારે ભાઈબંધ હાંકળો મરી ગયો બાપડો અરબીઓ બીબીન સાતીમાં ગોટો વળી ગયો બે ઠકણા કાઢ્યો નાની ઉંમરમાં જાતો મહિને દૂરો લાકડે બટી એટલે પણ બા પૈસા તો તમારે હાલવા પડશે અહીં તો બફોરા તારે આજે હેડ પર ખા પેટમાં બળેલું છે ભૂખ લાગી છે જબર બટે હાંકળાનું વધારે ને ઈ દાડે એક ખજૂરની પેકેટ અને એક આયડાનું પેકેટ લઈ આલીશ ના સુલે ખો ઈ દાડા તો અમે ખીચડી ખાવા આવે છે ધાબી રાશ અમાર છે હાડો ખાવો ત્યાં બચ્યું મહિને જારા લાકડે છે જાવા જે શું કામ આમ કરે ના બા પૈસા તો હાલવા પડશે એટલે ડોલ રેડ તો માથે ખાસને કપડે આલીશ મને ભાદરું હેડ્યા પરખા નેકળો આ કોણે કીધું ચાર ના કવાલી કરેલો છે સાંભળ આયા મુ પર બટી મુ શું કોયા બાર છોકરા એમ વાત નહીં હવે તારાથી વાત કરું કાનાથી વાત કરું સોટી બરે કે મારે બાદ વાત નહીં સાલું આમ કરી રે આવો બોલો બા હું એમ પૂછું બટી હા કે અમે હમણાં પાછા જઈને આવો ને હા, હા. એટલે તમે ના લો ને એમ ના ચાલે હો પાછો બા એમ ના ચાલે ના તો પોરા આના સમના પાસે પડ્યા પૂછું થોડવા તૈયાર રહેતી રેડી શું કીધું બા પૈસા કાઢે રાજી પૈસા હાલે બટી એવું હું એમ? શું પૂછું હા. હું એમ કહેતો તો કે અમાર હાંકળો ના મરી ગયો ઓવા ઈ અમે જાહરા એટલે કલર ઉતારીને મહિને જતા તો કોઈ નખાય નહીં બટી અમારે તો મહિનામાં જાતા હોય કે પછી લગનમાં જાતા હોય પૈસા જોશે એટલે જોશે આલો શોક ને આ શેનો ફોડો છો ચા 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 કર પણ સમના હા માર પાકેટ ઓ નો પાકેટ માર પાકેટ પડી ની પડા પૈસા હતા અંદર અલ્યા પણ આપણે દીદાર પાકેટ રાખા છો હે તો હા બા હવે છેલ્લી વાર કહું છું પૈસા આલો શોક ને આ ભૂરન ફોડીને કેમ ધોડ્યા તા બા ચા છોડ્યું છે એટલે બા મને સોડ એ સ્વાડ્યું નતું મશોર બેઠી હતી ઉડાડી હતી ઓએ સારું ભલે ઈ તો પૈસા લાવો હાંડો હારું મેલ છે બટી મેલ આલુ છું પૈસા આલુ છું પણ બાલો ના મેળી બા લે સમના આલદી 5 રૂપિયા છોકરાને ઓહો જો આઈતી ઓ બા આવન તો 500 બધાને આવું આલવા પડશે હાર કાઢવા ઉભા પૂછ્યા કરી છે ને પોપટ અલ્યા ખો અહીંથી 500 રૂપિયા હોતા છે વાતું કરો છો તી આનો ખબર પડે લાખો કલર ખબર પડે એનો તર તમે શું કેવું લ્યા સમના મને યાદ ને બા નથી આનો ખબર પડે ના ચાલો ઉ લે લે શું લે લે શું આને હે આ છોકરો ઓહો કરી છે ને આ છોકરો ગાડીઓ બાપડો 1 કલાકથી મને પકડીને ઊભો છે પણ લગીરમ આમ નથી કર્યું એને આ ઠોકરથી હું રહ્યું ને ઓએ રે બાબા અલ્યા સમના એ દાડિયા કાળ મોટા તારો લાડુઓ સોળું તારો આવ નીકળો નાય અળવિતરું છે નાય અળવિતરું છે આ બાપડું ટાઈટું ઊભું ને ચાર નું બોલ બોલ કરે હારું પડી આડ્યું કાઢી લે પોપટ કાઢી લે બાવડો દાગજો તારે કોઈ હારા વટતો નહીં અમને देखा आपने लापरवाही का नतीजा है હવે પૈસા આલવા છે કે નહીં આલવા કે હવે તો છેલ્લા ગારમ રમાડવા તેનો વગારા મેરામાં પર સમના હવે ગારમ ને તો આ તારો મેદાનમાં હાંડો કાઢવું હેડો પડે તારે હેડો અડો અડો તાર આવતારો ખબર ન પડે કલર કયો છે જો આજો રૂકો જરા ભૂરિયા હા ઉપાડી લે બા હેડ ગરમ લાખવા છે એય પકડી નું કેમ ના પકડી નો ગોડ પ્લીઝ નો નો અરે બટી અરે હા સડા મારું પણ પથરી દુખ્યા પર મને લે તો હમણાં બધું દુખ છે તમે હેડો લા મહિને જ આવું છે અરે બા ભાઈ એક વાત કેવી છે તમને હા. હમણાં હા એના બોરા બોરા શું છે આને પાડો ગારો કે દોને મને તાવ આવે છે
અલ્યા સમના અલ્યા પેસુટી ખસી જીક્ષી ખબર અરે પોપટ મારે તો પથરીનો દુખાવો ચાલુ થઈ જશે એ સમાન અરે રે મારી લાજો એ મારો દુખાવો ચાલુ થઈ ગયો અલ્યા સમાન આ પોપટ અલ્યા ચમણા છે અલ્યા આમને મેળાવે હાકળાન બોલાય હાકળાન હાકળાન બોલાય અલ્યા હાકડો તો મરી ગયો એના લાકડા જતા હતા આપણે મરી ગયો એ તું બી જઈને ગાડી આપી બે અલ્યા એ મને પથરીનો દુખાવો ચાલુ થઈ ગયો બટે અરે મારો ભાઈઓ અરે ભાઈઓ મારો અરે અલે બસ વર્તી ગાડી એ કાલ મોટું નબળો તારા પૈસા નતા આલવાના એ છોકરું મારો ઉપર આવે લા બાબા તો હવે હું શું કહું છું બટી હવે અમારો વારો હવે અમારો વારો હુઈ જા ઓય હુઈ જા અરે મો કેમ છે હુઈ જી લે મોને પગ પકડો બાને મુ પગ પકડો લાઈને તું આ ચીરે ઉતર પોપટ તમારે ઉપર 2 મીટર ઉપર તું રે તું એ રે બે ભેગા રો બા એક પગ તાણો હા રેડી લો હમણાં સારું અલા બા ઉલા રહી જા અલા બા ઉભી રાખો લે ઉલા રહી જા બા અલા મને અલા બા રહી જા ઉલા બુડુ રહી જા સમાન હવે મને હાસડ્યો પરો હાકલાન બોલાય એટલે હાકડો તો મરી ગયો ભયા ક્યારે આ કલાક પહેલા તો આ શું કરે હરા આપણે લાકડી હેડી કે ને ધુલેટી રંબા રહી ગયા તા એટલે નારા માઈના ધુલેટી હેડી એડા હે બા બરાબર ખબર નહીં હાકલા મરી ગયો બાબા ખબર નહીં લાકડે જવું પડે હાકલો તો મરી ગયા સોરી માફ કર દે મારા લંગોટિયા યાર હાકડા ઢુલેટી રમે પરો સોરી હાકડા બસ ઈસડી નો સેટિંગ કરી જા હાકડા બહારું કર્યું મરી જા અમે ભારે લડતા હતા